જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં આપણે 252 વૈષ્ણવોની વાર્તામાંના વૈષ્ણવ 121માં એક વ્રજવાસીનો છોકરો સરકવાનો રહેવાસી, એમનો આપણે વાર્તા પ્રસંગ જોવાના છીએ. હવે શ્રી ગુસાઈજીના સેવક એક વ્રજવાસીનો છોકરો ગુજર 10 વર્ષનો સકરવાનો રહીશ, તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ તામસ ભક્ત છે અને એનું લીલામાં નામ મનોરૂપા છે. એ નંદરાયજીના ઘરની રખેવાળી કરે છે અને નાગરીથીને પ્રગટી છે, એટલે એમના ભાવરૂપ છે. એમનો જન્મ સકરવામાં એક ગુર્જર પરિવારમાં થાય છે. 12 વર્ષની વયે તે ખેતી કામમાં જોતરાય છે અને ખેતરમાં વાવણી કરે, હળ જોતરે. આમ તે નાનપણથી જ કૃષિ કાર્યમાં રત રહે છે. એ વૈરાગી એમાંથી એક ખોબો અનાજ એકવાર એક વૈરાગી છે, આ વૈરાગી વૈષ્ણવ છે, એને ત્યાં ભિક્ષા માંગવા આવ્યો છે અને તેમને 2 ખોબા ધાન્ય છે આપે છે. તે એ વૈરાગી એમાંથી એક ખોબો અનાજ એક અન્ય મહાત્માને આપે છે. એ જોઈને આ છોકરો આ વૈરાગી છે એને તમે કે તમારું અનાજ બીજાને કેમ આપ્યું અને હું બીજું એને આપી દેત કે. એટલે વૈરાગી કહે છે કે ખેતરમાં થતા અનાજમાં જીવ હત્યા ઘણી બધી છે કે, તેથી એ અનાજમાં બીજાને પણ સહભાગી બનાવવા જોઈએ, જેથી એ દોષ છે એ દૂર થાય. પછી એ છોકરો જીવ હત્યા થાય નહીં એવું કામ કરવા માટે વિચારે છે. તેથી તે પોતાનો ઉદ્ધાર થાય એવો માર્ગ દેખાડવા માટે આ વૈરાગીને વિનવે છે. એટલે વૈરાગી તેને ગોપાળપુર જઈ અને શ્રી ગુસાઈજીના સેવક થવા માટે કહે છે. તો એ પછી શ્રી ગોવર્ધનનાથજીની ટહેલ કરવાનું અને તેથી ઉદ્ધાર છે એ થશે એમ એને જણાવે છે. પછી આ છોકરો છે એ તો સરકવાથી ગોપાળપુર આવી શ્રી ગુસાઈજીના સેવક થઈ અને તેમની પાસેથી નામ પામે છે. તો એ અગત્યની વાત વૈષ્ણવો એ જાણવામાં આપણને મળી કે આ છોકરામાં બાળપણથી જ ઉદારતા અને ભક્તિભાવ છે. એટલે તે વૈરાગી વૈષ્ણવ છે એને 2 ખોબા અનાજ આપે છે અને એ બચપણથી ખૂબ જ મહેનતી છે. એટલે 12 વર્ષની વયે જ એ કૃષિ કાર્ય કરવા માંડે છે. તો બીજી મહત્વની વાત એ કીધી કે ખેતરમાં થતા અનાજ હોય ને એમાં જીવ હત્યા ઘણી બધી છે. કેમ કે પછી હળ ચલાવતી વખતે જમીનમાં જે રહેલા જીવજંતુ હોય, લણણી આપણે બધા કરતા હોઈએ, તો એ વખતે પાકમાં રહેલા જીવો છે એ મરી જતા હોય છે. એટલે થોડુંક અનાજ છે ને બીજાને આપવાથી ને એ દોષમાંથી દૂર આપણે મુક્ત થઈએ, દોષો દૂર થાય. એટલે આ છોકરો થોડોક પાપ ભીરું છે કે પાપ થઈ જાય તો બીક લાગે એમ. તે જીવ હત્યા ન થાય ને એવું કંઈક કામ કરવાનું હવે એ નિર્ણય કરે છે. પછી એ છોકરો શ્રી ગુસાઈજીનો સેવક થઈ અને ગુસાઈજીને શું કહે છે કે મહારાજ હવે કંઈક મને ટહેલ સેવા બતાવો, જેથી તેઓ તેને શ્રીનાથજીના ચણાના ખેતરનું રખોપું સોંપે છે. તો તેઓ અધિકારી ભંડારીને ખેતર પરત તેને શ્રીનાથજીનો મહાપ્રસાદ મોકલાવા જણાવે છે. તો ફાગણમાં પાક થાય છે ત્યારે એક સંઘ વૈષ્ણવોના ત્યાં આવે છે. અધિકારી ભંડારી એ સંઘના સમાધાનમાં લાગે છે. હવે પેલા છોકરાને પાતળ મોકલવાની ભૂલી ગયા, એટલે આ બધું થયું એમાં. એટલે છોકરો ખૂબ થયો ભૂખો અને ખેતર પર બેસી અને ગાળો ભાંડવા માંડ્યો. શ્રી ગોવર્ધનનાથજી 10 વર્ષના છોકરાના રૂપે તેની પાસે આવી અને કહે છે કે તું ભૂખો છો તો ચણા ખાઈ લે ને. ચણા કેમ નથી ખાતો? ચણાના ખેતરમાં તો છો કે ગાળો શું કામ ભાંડે છે કે. આમ શ્રીનાથજી બાબા એને કહે છે
અને આવું એને પૂછે છે. એટલે એ શ્રી ગોવર્ધનનાથજીને કહે છે કે હું ચણા કઈ રીતે ખાઉં? આ ચણા તો શ્રી દેવ દમનના છે કે. પછી એક પહોર રાત પૂરી થઈ એટલે શ્રી ગોવર્ધનનાથજી ફરીવાર તરુણનું રૂપ લઈ અને તેની પાસે ખેતરે આવ્યા અને તેની પાસે ચણા માગે છે. જે પોતે ખાશે એમ એને કહે છે કે ચણા આપ તો હું ખાઉં કે. પેલો છોકરો એને પણ ગાળ છે ભાંડે છે અને ચણા નહીં કે જો અડકોમ તો તારી વાત છે, મારી સી કે તને જો અડ્યો તો આ છોકરો શ્રીનાથજીના ચણાના ખેતરનો રખેવાળ બન્યો છે. અધિકારી ભંડારી વૈષ્ણવના સંઘની સરભરામાં એને મહાપ્રસાદની પાતળ છે એ ખેતરમાં મોકલાવાનું ભૂલી જાય છે અને એ ભૂખ્યો રહે છે. છતાં એ ચણા ખાતો નથી, કારણ કે ગોવર્ધનનાથજીના છે. તો શ્રી ગોવર્ધનનાથજી બાળ સ્વરૂપે અને તરુણ સ્વરૂપે આવી, એક વખત બાળ સ્વરૂપે આવ્યા, એક વખત તરુણ સ્વરૂપે આવી અને આ ચણા ખાવા માટે કહે છે. ચણા પોતાને આપવા કહે છે કે પોતે ખાહે એમ છોકરાને કહે છે, પણ તે ચણા છે એ ખાવા દેતા નથી. તો હું પણ કે ખાતો નથી અને કોઈને આપતો પણ નથી. તો આ ચણા છે ને તો દેવ દમનના છે એટલે એ ખાઈ શકાય નહીં અને ખવડાવી શકાય પણ નહીં. તો અહીંયા અગત્યનો મુદ્દો એ જણાવ્યો છે કે દેવની ચીજનો ઉપયોગ કરી શકાય નહીં. વળી આ છોકરો ખેતરનો રખેવાળ છે, તે ધારત તો ચણા ખાઈને ભૂખ છે એ મિટાવી શક્યો હોત, પણ શ્રી ગુસાઈજીએ તેને ખેતરની રખેવાળી સોંપી છે. ચણા ખાવાની આજ્ઞા તેને કરી નથી. આથી જો તે ચણા ખાઈ લે તો સેવ્યની આજ્ઞા છે એનો ભંગ થાય, તેથી તે ચણા ખાતો નથી. વળી શ્રી ગોવર્ધનનાથજી બાળક અને તરુણ સ્વરૂપે આવે છે, જેથી તે તેમને ઓળખી પણ શકતો નથી. જેથી શ્રી ઠાકોરજી તેની પાસે ખાવા માટે ચણા માંગે છે ત્યારે તે એને પણ ગાળો ભાંડે છે અને કહે છે કે અડીશ તો મારીશ. તો આમ આ છોકરો છે એ લાલચને વશ થતો નથી અને ભૂખ્યો રહે છે, છતાંય ચણા ખાતો નથી. શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીની સેવા સેન આરતી પોઢાડવા સુધીની પહોંચી અને પર્વત પરથી નીચે ઉતરી અને પોતાની બેઠકમાં પધારી અને ગાદી તકીએ બિરાઈ જાય છે. વાત અને ચર્ચામાં મધરાત પછી તેઓ પોઢી જાય છે અને પછી શ્રી ગોવર્ધનધર છે તેમની પાસે પધારી અને તેમને પેલો વ્રજવાસી છોકરો ખેતર પર આજે ભૂખો બેસીને ગાળો ભાંડે છે કે આમ ઠાકોરજી છે શ્રી ગુસાઈજીને જણાવી દે છે. તેથી તરત જ શ્રી ગુસાઈજી છે એ ભંડારી રસોઈયાને બોલાવીને ખીજાય છે અને તેને ખેતર પર મહાપ્રસાદ તે જ ઘડીએ મોકલાવે છે અને એ પછી તેઓ પોતે રોજ એની ખબર રાખવા લાગે છે. શ્રી ગિરધરજી વગેરે બાળકોને એ છોકરાની ભૂખની સંભાળ રાખવા માટે કહે છે. વળી શ્રી ગુસાઈજી પોતે એને પાતળ મોકલાવીને પછી જ ભોજન કરે છે. તો એ દિવસ પછી આવી કૃપા તેઓ એમના પર કરવા લાગે છે. તો શ્રી ગોવર્ધનનાથજી આ છોકરો ભૂખ્યો રહે એ વાત સહન કરી શકતા નથી. તેથી આ વાત તેઓ શ્રી ગુસાઈજીને કહે છે. શ્રી ગુસાઈજી તો છોકરાના સેવ્ય છે, તેથી તેઓ પણ છોકરાને છે એ ભૂખ્યો જોઈ શકતા નથી. તો તેઓ તરત જ ખેતર પર પાતળ મોકલાવે છે અને હવે રોજે તેની ખબર રાખે છે. બાળકોને પણ તે ભૂખ્યો ન રહે એ જોવા માટે કહે છે. ગુસાઈજી પોતાના બાળકોને પણ કહે છે. તો તેઓ પોતે પણ તે પાતળ મોકલાવ્યા પછી જ ભોજન કરે છે. આવા દયાળુ છે શ્રી ગુસાઈજી. આમ આ વ્રજવાસીના છોકરા પર શ્રી ગોવર્ધનનાથજીની અને શ્રી ગુસાઈજીની કૃપા વરસે છે. તો આ વાર્તાનો આશય એ છે કે જે કોઈ સાચા ભાવે પ્રભુની સેવા કરે છે તેના ખાવા પીવાની ચિંતા પ્રભુ પોતે કરે છે. તેથી આ વૈષ્ણવોએ સાચા ભાવથીને પ્રભુની સેવા કરવી. આ વ્રજવાસીના છોકરા પર શ્રી ગુસાઈજીની અને શ્રી ગોવર્ધનનાથજીની આવી કૃપા હતી વૈષ્ણવો, એટલે એમની વાર્તાનો તો કોઈ પાર નથી, એ ક્યાં લગી કરવી. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, તમને વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય તો અવશ્ય આ સત્સંગને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક વૈષ્ણવોને આ સત્સંગ સાંભળવા મળે.
હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી વૈષ્ણવો રોજ રાત્રિના 9:30 વાગ્યે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ એનો તમને લાભ મળશે. રોજ બપોરે પણ 2 વાગ્યે લાઈવ થઈને સત્સંગ કરીએ છીએ, એનો આનંદ પણ તમે પ્રાપ્ત કરી શકશો. તો રોજે રોજ આ પ્રકારે વૈષ્ણવો આપણે પુષ્ટિ માર્ગીય સત્સંગો અપલોડ કરીએ છીએ, તો આપને સર્વપ્રથમ એની માહિતી મળી જાય એ અર્થે આપ અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.